હા, હવે અહીંથી આમ નીકોળીને એવું બેહાડવાનું ને હાથ ધોવાનું ને એવું પેલું ચોંટાડવાનું આવે ચોંટાડશે. હવે સિવાસ બેઠો બેઠો લગભગ ઘેર જવાનો ટાઈમ થતે પૂરું થઈ જશે. આ બાજુનું સાફ સફાઈ કરવાનું આરામ કેમ મજામાં તો અમે પણ મજામાં છે. તો આવી ગયા છે મેં વઢવાણ અને આવતા હંગત ચાલુ કરી દઈશું પપ્પામાં આપવાનું બધું. સિવાસ પણ પપ્પાને મદદ કરાવે છે. જય સીતારામ કીધો બધાને. જય સીતારામ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. મોજ મસ્તી કરતા કરતા કામ કરીએ છીએ. કેવું સિવા? હાજી વાત ને? ચલો એ એની બોલે એને કંઈક મળી ગયું છે એવું લાગે છે. શું મળ્યું? જઈ ચમક. તો શિવાન પપ્પા આવી કંઈક પથરા બેહાડ્યા છે. પથરા બેહાડી દીધા છે ને આ બાજુ ટાઈસો બેહાડવાનું ચાલુ છે. આ બાજુ પણ ચાલુ કરી દીધી છે બેહાડવાની. સિવાસ બહુ અવાજ કરે છે પેલી બાજુ, એને બીજી રૂમમાં પૂરી રાખ્યો છે. શિવ આવી છે. તરી બનાવીએ છે કલા શીલું. હા, બોરાથી કરી દઈએ છે ઘડીક વાર. તો વાગી ગયા છે 4 ને હવે ટાઈસો એક બાજુની પણ પૂરી થઈ ગઈ છે અને બીજી બાજુની પણ ચાલુ કરી દીધી છે ને એ પણ પૂરી થવા આવી છે. ને આવી રીતે કંઈક ટાઈસો બેહાડી છે. જો પથ્થર ઊભા કરી પછી એને આવી રીતે ટાઈસો બેહાડી દીધી છે આ બધી. હા, હવે અહીંથી આમ નીકોળીને એવું બેહાડવાનું ને હાથ ધોવાનું ને એવું પેલું ચોંટાડવાનું આવે ચોંટાડશે. હવે સિવાસ બેઠો બેઠો રહેવા કરે છે. શિવ પણ બેઠો બેઠો રહેવા કરે છે. ખાઈ લીધા છે ભૂંગરા ને શિવ મમરાને એવું પપ્પા ઉનેવથી ખાઈ લીધું. કંઈક કહે છે પણ કઈ ભાષા વાપરે છે ખબર નહીં પડતી. એને મજા આવે છે બહુ. ને હવે આ બાથરૂમમાં પણ પૂરું થવા આવ્યું છે, થોડુંક બાકી છે. હવે લગભગ ઘેર જવાનો ટાઈમ થતે પૂરું થઈ જશે. આ બાજુનું સાફ સફાઈ કરવાનું બાકી છે એટલે નથી સારું દેખાતું. હજુ હોંધાને ભરવાનું છે, સાફ કરવાનું છે. હવે આટલું આ એ દરવાજા જોડે બાકી. કામેથી આવી જશે ઘેર, નાહી લીધું. નાહીને મમ્મીની આ ખાવાનું બનાવી રાખીને હતા તો બધા ખાઈ પણ લીધું છે ને મેં એકલી બાકી છું. તો આજે અમારે વાડીમાંથી 2 હરગવા છે ત્યાંથી શીંગો લાવીને શીંગો બનાવી છે. પપ્પાની પલાવ્યા છે અને સાસ નાખીને કઢી બનાવી છે. અને બહારમાંથી આવતા હતા રસ્તામાંથી સાસ લઈ આવ્યા છે ઠંડી ઠંડી. તો સાસ પીવાનું ખાવાનું એવું ચાલુ છે અને તમે બધા ખાવા ચાલો. ને આજનો દિવસ તમારે કંઈક આવો ને અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને હવે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય ને જય સીતારામ ને ગુડ નાઇટ ને